મેં અત્યારે જે એ લોકો જે સરપંચ ને તે લોકો એમ કહે છે કે મેં ગામનો ઘણો વિકાસ કર્યો છે, આજથી જે અમારા જે આઝાદી મળી ત્યારથી અમારા ગામમાં કોઈ જાતનો કાંઈ વિકાસ થયો નથી, ને ગામમાં તે ગટર નથી કે કોઈ રોડ સારા નથી કે પાણીની કોઈ વ્યવસ્થા નથી. તમે જઈ ગમે ત્યાં તમે ગામની અંદર ચાલો, તમે જોઈ જુઓ છો કે ભાઈ ક્યાં કઈ રીતે ક્યાં ખાડા છે, મોટા મોટા ખાડા છે. ને બીજી એક વાત કે જે વાવાઝોડા પછીના જે કંઈ પૈસા આવ્યા છે તે લોકો મોટા મોટા માણસોને મળી ગયા છે, જે મજૂર છે ગરીબ માણસો છે એના સુધી હજુ સુધી પૈસા પહોંચ્યા નથી. અત્યાર સુધીમાં જે સરપંચો એમ કહે છે કે અમે આ કામ કર્યું છે આ કામ કર્યું છે, એટલી ગ્રાન્ટ એટલી એટલી આવે છે સરકાર સર ઉપરથી, તો અહીં અમારા ગામ સુધી પહોંચતી કેમ નથી, એ ગામ ગ્રાન્ટ બધી જાય છે ક્યાં? હા, બે ત્રણ વખત માહિતી માગેલી છે, ઘણી વખત માગેલી છે, માહિતી પણ કરેલી છે, પણ એ લોકો કોઈ વસ્તુ ક્યાંય ધ્યાન ધરતા નથી. ને ભાઈ પાવરનો પણ બહુ પ્રોબ્લેમ છે, વીજળી કોઈ જગ્યા આ જગ્યા ઓલું બધું તમે જોઈ શકો, અમુક જે લખતા હોય ને વીજળી છે ને અમુક ને અમારે માનો કે ઉદ્યોગમાં પાવર જોતો હોય તે લોકો અમને હેરાન કરે છે, કારખાનું કરે છે પાવર લેવો હોય તે મને અમને હરખો કોઈ જવાબ નથી આપતા કે તમારે આ ડોક્યુમેન્ટ જોઈએ ઓલા ડોક્યુમેન્ટ જોઈએ, બધું કરે છે અને બધું આપીએ છતાં એમ કહે છે કે તમારી લેખમાં તમારું નામ નથી. અત્યારે જૂના ઓગલામાં મેં આરટીઆઈ મેં ઘણી કરી છે, અત્યારે મને કોઈ મંત્રી જવાબ દેતા નથી, અથવા તલાટી મંત્રી કે જે કાંઈ હોય એ મને કોઈ જવાબ દેતા નથી, બરાબર. અને અમારા ગામમાં જૂના ઓગલાથી ઘણા વર્ષો તમે જોતા હો છે, ક્યારેય બધા ગામમાં સ્ટ્રીટ લાઇટ હશે પણ અમારા જૂના ઓગલામાં ત્યાં તમે સ્ટ્રીટ લાઇટ જોવા નહીં મળે, અત્યારે તમે જોઈ શકો છો તમે.